टाइगर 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 મિત્રો કાંટામાં ફસાઈ ગયું. આખો કાંટો કરી ગયો. આમ રે મરે નહીં એનું કરીએ આપણે. કાંટો કરી ગયો હાથે કાઢ લેને ભરે નહીં પણ આ પકડ. નીચે વધારે વાળું દાબા તો મોટું. હાલે બનાવમાં કઈ આવડતું આમ નતું આવતું. કઈ બાજુ લઈ આ એટલામાં જ જો ન્યાસ ન્યાસ તમે છે ને એટલા પાંઠા છે ને એટલે ઈચ્છા હે. ભાગો ભાગો છોકરા. થલો સીપી દીધું. અડીક રમાડો ને નાનું છે. પાણી પાણી રોજિયા ફેણ માંડે ત્યાં બેટા આપા. આ બટુક મારો બોલો સંપલ આંબે તો ભાઈ ને બવણી ઓલા પર છે એ તમને નથી આવ્યા કાકે એની બવણી બટુક માં લઈ લો બવણી. આ બવણી આપો ए हाँ टाइगर बटूक ચોખાની આપો ચોખાની. आ यूट्यूब चैनल नी मौज હા બવણી આવી ગયા. ए हाँ कोबरा पकड़वानी चैनल नी मौज हाँ ए हाँ टाइगर बटूक नी मौज हाँ ભજીયા બરાબર આપી દે. હાલે હવે અંદર કરી ગયું. કોબરા ને ત્યાં કોબરા તો છે 145 વાળો કોબરા છે. 145 વાળા પાકા આગળ નીકળે છે આગળ જો એ રાજા માલા હે શિરાક ટાઈગર બટુક આપણે જવાનું છો મિયોડીમાં. ફોલો મહેનત ઉપર પત્રનું લેવા કોણ છે શાંતિ અમદાવાદ અમદાવાદ લેવા કોણ છે એવોર્ડ જવાય ને હા જવાય ને ટાઈગર બટુક પત્ર હો ગરમ શાંતિ આવે चार चक्कर में मत पड़िए मित्रों. तात्कालिक हॉस्पिटल दाखल થઈ જવાનું મિત્રો. એટલી મારી વિનંતી છે, હાથ જોડીને વિનંતી કરું છું. એક ટાઈગર બટુક વિનંતી કરે છે તમને.
બીજી વિનંતી કરું છું કે મારી કોપી કરશો નહીં કોઈ મિત્રો. મિત્રો કોઈને કડીએ શૂટ કરીએ, કોઈ ઝાડ પત્તે માનવું નહીં, કોઈ આયુર્વેદી માનવું નહીં, કોઈ ભોને માનવાનું નહીં, કોઈ તાંત્રિકને માનવું. તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાવ. જય હિન્દ, જય વંદે માતરમ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ફરી નવા વિડીયો મળશે મિત્રો, તો બ્લેક બટન દબાવવાનું ભૂલશો નહીં, તો તમને નવા નવા વિડીયોની લોકેશન મળતી રહે. લાઈક કરો, શેર કરો. જે લાઈક કરતા નથી તમે મિત્રો, મારા વિડીયો જોઈ શીખો છો પણ તમે લાઈક કરતા નથી. કોઈ ભુવાને માનવાનું, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાવ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. કેમ જાય ક્યારેની વહેણ છે જો? હા નજીક હે, નજીક હે. પકડીને બેટા પૂછડી જૂનું લાગી ગયેલ પણ છો હા. માથે. જો જાય ફસાઈ ગયું લા. મારા હાડા અહીંયા તો કરી કાંટો લાગી ગયો મિત્રો, કાંટામાં ફસાઈ ગયું. આખો કાટો કરી દીધો. હવે શું કરવાનું? પત્યું નથી લા. અને હરી લઈ લે તો હરી, અને ઓપરેશન કરવું પડે એટલે હરી લઈ લે. તું આમ રે મરે નહીં એનું કરીએ આપણે. કાંટો કરી ગયો. માથે કાઢ લેને. ઉભરે નહીં પણ આ પકડ છે. ના ભાઈ આ પકડ ને મારા બાપ. લે બિસાડા લે કે મોબાઈલ તો પકડ યાર, મોબાઈલ પકડ ને તું. કાંટો કરી ગયો છે ને, અહીંયા ડંખ મારો ગયો. એ હા ટાઈગર બટુક, આ યુટ્યુબ ચેનલ ની મોજ. એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ. હા એ હા ટાઈગર બટુક ની મોજ. હા ભાઈ થોડું એને કાંટો વધારે કરી દે. તો દાબીને કાઢ લેની મારો બાપ. ના મારો બાપ એને ફૂટી જાય વધારે. કઈ નહીં ખૂતે. ઉપર એને કાઢવું, આમ કાઢવું પડી. ના ભાઈ પકડીને કાઢ લેતો નથી. તારે તો રમકડું જ લાગેલા. એને લાગ કૂચે વધારે વાળ્યું, દાબા તો મોટું. હાલે ઈ